મિત્રો, આજે આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 7 યામભૂમિતિની અંદર સ્વાધ્યાય 7.3ની શરૂઆત કરીએ. તો સ્વાધ્યાય 7.3 જોતા પહેલા આપણે અહીંયા એક ક્ષેત્રફળનું સૂત્ર લખ્યું છે જેના ઉપર સ્વાધ્યાય 7.3 આધારિત છે. તો પહેલાં આપણે ક્ષેત્રફળનું સૂત્ર જોઈ લઈએ, ત્યાર પછી આપણે સ્વાધ્યાય 7.3ના દાખલા જોઈએ. હવે આ સૂત્ર છે એના ઉપર આખે આખું 7.3 આધારિત છે. તો અહીંયા ત્રિકોણનું ક્ષેત્રફળ છે એનું સૂત્ર છે એક દ્વિતીયાંશ પાયો ગુણા વેધ. મોટે ભાગે આપણે ભૂમિતિની અંદર ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર એક દ્વિતીયાંશ પાયો ગુણા વેધ એવું યાદ રાખીએ છીએ. પણ આ એક દ્વિતીયાંશ પાયો ગુણા વેધ છે એ આ ચેપ્ટરમાં બહુ ઉપયોગી થશે નહીં. પણ બીજું સૂત્ર છે શિરોબિંદુનું, જે આપણે આ ચેપ્ટરની અંદર ઉપયોગી છે, એ આપણે લખ્યું છે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર. તો જો એના યામ x1 y1 હોય અને બીના યામ x2 y2 હોય, સીના યામ x3 y3 હોય, શિરોબિંદુ હોય ધરાવતા ત્રિકોણનું ક્ષેત્રફળ, એટલે કે એ બી અને સી આ શિરોબિંદુ ધરાવતા ત્રિકોણનું ક્ષેત્રફળ, એના યામ બીના યામ અને સીના યામ, એના યામ x1 y1, બીના યામ x2 y2 અને સીના યામ x3 y3 હોય, અને આ શિરોબિંદુ ધરાવતા ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર થાય છે એક દ્વિતીયાંશ x1 y2 - y3 પ્લસ x2 y3 - y1 પ્લસ x3 y1 - y2. જો ત્રિકોણનું ક્ષેત્રફળ 0 હોય, માની લો કે તમે દાખલો ગણો અને ત્રિકોણનું ક્ષેત્રફળ 0 મળે, તો બિંદુઓ એ બી સી સમરેખ થાય. બિંદુઓ એ બી સી કેવા થાય છે? સમરેખ. ક્ષેત્રફળ 0 થાય તો બિંદુઓ સમરેખ થાય. તમે આ ક્ષેત્રફળનો ઉપયોગ કરીને સમરેખ કે અસમરેખ પણ સાબિત કરી શકો. જો ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવો અને ક્ષેત્રફળ 0 આવે તો આપેલ બિંદુ સમરેખ છે, ક્ષેત્રફળ 0 ન આવે તો આપેલ બિંદુ અસમરેખ છે. આ રીતે પણ સમરેખ અસમરેખનો દાખલો તમે ગણી શકો. પણ આપણે દાખલો સમરેખને બીજી રીતે ગણ્યો હતો તે મુજબ આપણે ગણશું. હવે આ ક્ષેત્રફળનું સૂત્ર છે. હવે દાખલા પહેલો, સ્વાધ્યાય 7.3નો દાખલો પહેલો, જેના શિરોબિંદુઓ નીચે પ્રમાણે છે તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. અહીંયા પહેલો અને બીજો દાખલો આપ્યો છે. દાખલા પહેલાની અંદર બે દાખલા આપ્યા છે, શિરોબિંદુના યામ આપ્યા છે અને આ શિરોબિંદુ ઉપરથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ ગોતવાનું છે. તો હવે આપણે પહેલો દાખલો લઈએ. એની અંદર પહેલો એ યામ આપ્યો છે 2 3, એને આપણે કહી દઈએ A 2 3. બી બીજા યામ આપ્યા છે એને આપણે બી કહી દઈએ -1 0. અને ત્રીજા યામ આપ્યા છે C 2 - 4. આપણે શિરોબિંદુ લઈ લીધા. હવે મિત્રો આપણને સમજાય એટલે આપણે નીચે x1 y1 x2 y2 અને x3 y3 લખી નાખ્યા. આ x1 y1, આ x2 y2, આ x3 y3, આપણને સમજાય એટલે આપણે નામ લખી નાખ્યા. હવે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. તો કે ક્ષેત્રફળ છે, આપણે ટૂંકમાં જ લખીએ એટલે સમાઈ જાય બોર્ડમાં, ક્ષેત્રફળ બરાબર 1 r. મિત્રો તમારે યાદ કેમ રાખવું, આ સૂત્રને યાદ કેમ રાખવું, હું તમને યાદ રહીએ એ રીતના શીખવાડું. તો તમારે આ રીતનું લખવાનું x1 પછી કૌંસ કરી નાખવાનું. જો યાદ રાખવા માટેની ટ્રીક સમજાવું, સૂત્રને યાદ કેમ રાખવું, તો પહેલાં x1 લખવાનું પ્લસ x2 લખી નાખવાનું પછી કૌંસ કરી નાખવાનો. x1 પછી કૌંસ પ્લસ x2 પછી કૌંસ કરી નાખવાનો પ્લસ x3 પછી કૌંસ કરી નાખવાનો. આ રીતના તમારે x1 કૌંસ કરી નાખવાનું વત્તા x2 કૌંસ કરી નાખવાનું વત્તા x3, તમને સમજાય એ રીતના લખવું, તમને યાદ રાખવામાં સરળતા રહી. આ રીતનું તમે યાદ રાખશો એટલે તમને સરળતાથી યાદ રહી જશે. હવે અહીંયા x1 છે, આપણે 1 2 3 યાદ રાખવાના. શું યાદ રાખવાના? 1 2 3. તો 1 લાવી ગયો તો બાકી કોણ રહ્યું? 2 ને 3, એટલે y2 - y3. જો આ થઈ ગયું 1 2 3, એટલે y2 - y3. હવે અહીંયા 2 આવ્યો છે એટલે કોણ બાકી? 1 અને 3. તો આપણે ક્રમમાં લખીએ, અહીંયા 3 લીધા તો 3 લખવાના, 3 - 1. આ 2 આ 3 અને 1, 1 2 3 થઈ ગયા, અહીંયા 1 2 3 થઈ ગયા. હવે અહીંયા 3 છે, શું ઘટે? 1 ને 2. તો અહીંયા છેડો જેનો આવ્યો હોય એ છેડે શું આવ્યું? y1. તો y1થી શરૂઆત કરવાની, y1 - y2. તો આ રીતનું હેલું છે પડે. આ x1 + x2 - x3 પછી 3 જગ્યાએ કૌંસ કરી નાખવાનું. કૌંસમાં હું લખવાનું? 1 આવી ગયા તો 2 અને 3 લખવાના, બરાબર. અહીંયા 3 આવ્યા તો 3 ને 1 લખવાના, અહીંયા 1 આવ્યા તો 1 ને
टू आ रीत तक याद रही जाए। हम आप सूत्र की अंदर बधाने किंमत मूकी दी है तो वन आप एक्स वन तो एक्स वन मित्रों पर लिखो एक्स वन एट वाय टू वाय टू एट जीरो वाय थ्री ए माइनस चार एक्स वन एट वाय टू एट जीरो वाय थ्री एट माइनस चार उपर रकम आप जी लखीए प्लस एक्स टू एट माइनस वन एक्स टू एट माइनस वन पर लिखो वाय थ्री एट माइनस चार ओछा वाय वन एट त्रण प्लस एक्स थ्री उपर से एक्स थ्री आपने कीधा बे वाय वन ए त्रण ओछा वाय टू एट जीरो मित्रों अपना सादरूप दी दिए वन आप आ बे आ जीरो आ माइनस आ माइनस प्लस चार डायरेक्ट लख तो जीरो वत्ता चार एट डायरेक्ट लखी नाखी जीरो वत्ता चार एट चार अपने सीधा मूकी दी चार त्यार पछी वत्ते ओछे ओछा आ वत्ता है ओछा एक है वत्ते ओछे ओछा एक ओछा चार अने ओछा त्रण ओछा चार अने ओछा त्रण एटले ओछा सात प्लस बे अहीं आपणे मूकीए त्रण आपणे गुणाकार करी नाखीए वन आप चार दू आठ चार दू आठ आ ओछे ओछे वत्ता सात एकु सात ने त्रण दू छ अहीं वन आप सात ने आठ पंदर आठ में सात ना के पंदर पंदर में छ ना के एकवीस पेड़ एकवीस एकवीस नो गुणाकार कर नाखी वन आप साथ एकवीस नो गुणाकार वन आप साथ करो एट एकवीस ना छेद में बे एकम अपन एकम नहीं अपने एकवीस ना छेद में बे एकम लखी सकी। आज रीतना मित्रों अपने बीजो दाखिल जो है तो बीजा दाखला अंदर अपने यम आप अँनी अपने किंमत मूकी पहला यम आप माइनस पांच और माइनस एक लेने अपने कही दी माइनस पांच और माइनस एक बीजा यम आप त्रण माइनस पांच लेने अपने कही दी बी त्रण माइनस पांच तीजा यम आप अपने सी पांच बे मित्रों आ बीजो दाखलो है दाखला पहला बीजो पेटा प्रकार है। हम अपने आने कही दी एक्स वन वाय वन आ एक्स टू वाय टू आ एक्स थ्री अने आ वाय थ्री हम आप जो सूत्र है हम तमने शॉर्टकट रीतना समझायुं तुं एनी अंदर अपने किंमत मूकीए क्षेत्रफल बराबर वन आप सूत्र पर लिखू तू आप डायरेक्ट किंमत मूकीए पहला आप एक्स वन तो एक्स वन एट माइनस पांच काउंस की अंदर वाय टू ओछा वाय थ्री वाय टू अपनी पास माइनस पांच है ओछा वाय थ्री अपनी पास अँ प्लस हम आप मूकवा था एक्स टू एट अपनी पास त्रण सूत्र मित्रों अपने ऊपर लिखू ए मुजब हमें वाय थ्री अपनी पास है बे ओछा वाय वन से माइनस एक एट अपने माइनस लखीए प्लस एक्स थ्री अपनी पास है पांच एक्स थ्री अपनी पास है पांच हमें वाय वन ओछा वाय टू वाय वन से अपनी पास माइनस वन ओछा वाय टू से अपनी पास माइनस पांच आ वन आप आ माइनस पांच आ माइनस पांच ने माइनस बे माइनस पांच ने माइनस बे एटले माइनस सात आ त्रण आ बे आ माइनस प्लस एटले आवुं था आ बे आ माइनस माइनस प्लस एटले बे वत्ता एक एटले केटला थाय त्रण तो आपणे लखी नाखीए त्रण
આ પાંચ. મિત્રો આની ગણતરી મેં સાઈડમાં સમજાવું, આ માઇનસ એક, આ માઇનસ ને આ માઇનસ પ્લસ પાંચ, આ માઇનસ એક, આ માઇનસ માઇનસ પ્લસ પાંચ, એટલે વત્તેવો છે ઓછા પાંચમાંથી એક જેટલે ચાર. આ વન આપ, માઇનસ પાંચ અને માઇનસ સાત એટલે ઓછે ઓછે વત્તા પાંચ સાત પાંત્રીસ, વત્તા ત્રણ ત્રણ નવ, પાંચ ચાર વીસ, વન આપ. હવે આપણે આનું ટોટલ કરવું છે તો કે પાંત્રીસ, પાંત્રીસમાં વીસ નાખીએ એટલે પંચાવન, પાંત્રીસ વત્તા વીસ એટલે પંચાવન, પંચાવનમાં આપણે કેટલા નાખવાના છે નવ, પંચાવનમાં આપણે નવ નાખીએ એટલે ચોસઠ, ચોસઠ ભાંગ્યા બે થશે, ચોસઠ ભાંગ્યા બે એટલે કેટલા થાય મિત્રો બત્રીસ એકમ. તો આ બીજો દાખલો છે એની અંદર આપણે સૂત્રની અંદર કિંમત મૂકી અને કિંમત મૂકેલા આપણે જવાબ મેળવો બત્રીસ એકમ. સૂત્ર કેમ યાદ રાખવું એ મેં તમને સમજાવ્યું હતું કે પહેલાં વન આપ પછી આ એક્સ વન લખી નાખવાના, પછી કાઉન્સ કરવાનો એક્સ ટુ, પછી એક્સ થ્રી લખી નાખવાનો વત્તા કરી. કાઉન્સની અંદર ક્રમમાં આ વન છે, ટુ ને થ્રી એટલે વાય ટુ ઓછા વાય થ્રી, અહીંયા ટુ છે તો થ્રી ઓછા વન, અહીં જે છેલ્લા આવ્યું એનાથી શરૂ કે થ્રી આવે તો થ્રી ઓછા વન, અહીંયા થ્રી છે તો અહીંયા વન ને ટુ ઘટે એટલે અહીં છેલ્લે વન છે એટલે વન ઓછા ટુ એટલે વાય વન ઓછા વાય ટુ. તો મિત્રો આ રીતનું સૂત્ર થાય. ફરી એક વખત તમને સૂત્ર શોર્ટકટ રીતના કેમ લખવું એ ટ્રીક શીખવાડી દઉં. તો અહીંયા મિત્રો જોજો, તમારે સૂત્ર લખવા માટે આવું કરવાનું એક્સ વન, એક્સ વન પછી કાઉસ આ એક્સ ટુ, પછી કાઉસ કરી નાખવાનો એક્સ થ્રી અને પછી કાઉસ કરી નાખવાનો, બરાબર તમને સમજાય. હવે વન ટુ થ્રી યાદ રાખવાનું, શું યાદ રાખવાનું વન ટુ થ્રી, અહીં વન આવી ગયો તો ઘટે હું ટુ ને થ્રી એટલે અહીંયા આ ટુ વાય ટુ અને આ વાય થ્રી, રેડી. હવે અહીંયા ટુ આવી ગયો ઘટે કોણ થ્રી ને વન તો અહીં છેલ્લે કોણ વધ્યું થ્રી તો અહીંયા શરૂઆત થ્રી અને આ વન એટલે વાય થ્રી ઓછા વાય વન. હવે અહીંયા થ્રી આવ્યો કોણ ઘટે વન ને ટુ, વન એટલે વાય વન ઓછા વાય ટુ. તો આ રીતનું મિત્રો સૂત્ર તમને પાકું નહીં કરવું પડે, યાદ રાખજો આ રીતે.